નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ચેપ્ટર નંબર 2 એસિડ બેઝ અને ક્ષાર આપણે ભણી રહ્યા છીએ. આજે આપણે નવો ટોપિક એટલે ક્ષાર વિશેની માહિતી જોશું, એટલે કે ક્ષાર વિશેની જાણકારી. અગાઉ આપણે એસિડ બેઝ વિશે અને હવે ક્ષાર વિશેની માહિતી. અગાઉના પ્રશ્નોની અંદર આપણે ચર્ચા કરી હતી કે વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓની અંદર ક્ષાર કઈ રીતના બને છે. દાખલા તરીકે એસિડ ને બેઝ સાથે પ્રક્રિયા કરતા ક્ષાર બને છે. એસિડ ની ધાતુ સાથેની પ્રક્રિયા કરતા ક્ષાર અને હાઇડ્રોજન વાયુ બને છે. આમ જુદી જુદી પ્રક્રિયાઓ દ્વારા ક્ષાર બનવાની ક્રિયા જોવા મળે છે. હવે આપણે આ ટોપિકની અંદર ક્ષારની બનાવટ, એનો ઉપયોગ શું થાય છે, એના વિશેની ચર્ચા કરશું. ચલો સૌથી પહેલા આપણે ક્ષાર પરિવાર એટલે કે ક્ષારનો પરિવાર એટલે કે ક્ષાર કઈ રીતના બને છે એના વિશે વાત કરશું. ક્ષાર એટલે સોલ્ટ કહેવાય ઇંગ્લિશમાં, એટલે કે ફેમિલી ઓફ સોલ્ટ ઇંગ્લિશમાં શબ્દ વાપરી શકીએ. એટલે કે ક્ષાર પરિવાર વિશેની માહિતી જોઈએ. ચલો સૌથી પહેલા હું અહીં જુદા જુદા ક્ષારના નામ લખીશ. જોતા જઈએ એક પછી એક. ક્ષારના જુદા જુદા નામ. સૌથી પહેલા નામ લખું છું પોટેશિયમ સલ્ફેટ. પછી આપણે એનું સૂત્ર લખી, પહેલા નામ લખી છે પોટેશિયમ સલ્ફેટ, સોડિયમ સલ્ફેટ, કેલ્શિયમ સલ્ફેટ, મેગ્નેશિયમ સલ્ફેટ, कॉपर सल्फेट, सोडियम क्लोराइड, पोटेशियम क्लोराइड, सोडियम कार्बोनेट. चलो हजी કેટલાય નામ લખી શકીએ છીએ. ચલો આપણે 8 નામ લખ્યા છે. આ ક્ષારના નામ દર્શાવેલા છે. હવે આ ક્ષારના સૂત્ર લખી સૌથી પહેલા. ચલો સૌથી પહેલા પોટેશિયમ સલ્ફેટ બધાને યાદ છે, બધા એક વખત ફરીથી પોટેશિયમ સલ્ફેટનું સૂત્ર શું થશે? K2SO4 પોટેશિયમ સલ્ફેટ. પછી સોડિયમ સલ્ફેટનું સૂત્ર શું થશે? Na2SO4 સોડિયમ સલ્ફેટ. ત્યારબાદ કેલ્શિયમ સલ્ફેટ CaSO4 કેલ્શિયમ સલ્ફેટ. મેગ્નેશિયમ સલ્ફેટ MgSO4 મેગ્નેશિયમ સલ્ફેટ. કોપર સલ્ફેટ CuSO4 કોપર સલ્ફેટ. સોડિયમ ક્લોરાઇડ NaCl. પોટેશિયમ ક્લોરાઇડ KCl. સોડિયમ કાર્બોનેટ Na2CO3. ચલો આ બધા જ ક્ષારના નામ દર્શાવેલા છે. હવે આપણે આ બધા ક્ષાર એના સૂત્ર દર્શાવે. ઈ ક્ષાર બંને કઈ રીતના? તો આપણે જાણીએ છીએ ક્ષાર એસિડ અને બેઝ આ બંનેના મિશ્રણથી બને છે. તો સૌથી પહેલા પોટેશિયમ સલ્ફેટ છે ઈ કયો ક્ષાર અને કયો બેઝ, એટલે કે પોટેશિયમ સલ્ફેટ ક્ષાર એ કયો એસિડ અને કયો બેઝ થી નિર્માણ પામે છે આપણે જોઈએ. चलो સૌથી પહેલા હું અહીંયા બેઝ લખું છું અને પછી અહીં એસિડ દર્શાવો. ચલો જોતા જઈએ. ખાસ યાદ રાખવાનું પોટેશિયમ સલ્ફેટ છે, યાદ કરો તમને અહીં લખું છું પોટેશિયમ સલ્ફેટ નું સૂત્ર K2SO4. બધાય આ જ રીત યાદ રાખવાની છે, સરળ. પોટેશિયમ સલ્ફેટ છે એમાં K+ અને SO4 - 2 છૂટા પડશે. પેલો છે ને ઈ બેઝ દર્શાવે. શું દર્શાવે? બેઝ નું સૂત્ર દર્શાવે. આ બેઝ નું કહેવાય, આ એસિડ. હવે કઈ રીતના? આ K+ છે એની સાથે OH- જોડી દે, બેઝ હોય તો બેઝ ની અંદર OH- તો આ KOH બેઝ બનશે. પછી ઈ જ રીતના આ
એસિડ છે તો એસિડ ની અંદર -SO4 -2 તો એની આગળ H+ લગાડવાનો છે તો આ બેથી શું બને H2SO4 તો આ ક્ષારમાંથી આ બેઝ અને આ શું બને છે એસિડ બને છે એટલે એસિડ અને બેઝ ભેગા મળી અને આ ક્ષાર બનવાની ક્રિયા થાય છે ફરીથી એક વખત આગળનો ધન આયન હોય એ બેઝ બનાવે અને એની પાછળ OH- લગાડે અને પાછળ ઋણ આયન હોય એની આગળ શું લગાડવાનું H+ લગાડી દેવાનું એટલે કે પાછળનો ઋણ આયન એસિડ નું સૂચન કરે અને આગળનો ધન આયન બેઝ નું સૂચન કરે છે તો K2SO4 માંથી બેઝ કયો KOH અને SO4 એટલે શું થશે H2SO4 કયો એટલે કે આ એસિડ અને બેઝ થી શું બને છે ક્ષાર ચલો આ જ રીતે આ કયું જોઈ સોડિયમ ની સાથે OH- તો શું થશે NaOH પાછળ SO4 એટલે સમજી લેવાનું કયો એસિડ હોય H2SO4 પછી જ રીતે કેલ્શિયમ Ca એની સાથે OH CaOH ટ્વાઇસ પછી SO4 છે એટલે H2SO4 પછી જે રીતના Mg SO4 Mg+ OH- એટલે MgOH ટ્વાઇસ પ્લસ SO4 એટલે H2SO4 હશે પછી CuOH ટ્વાઇસ પ્લસ સામે H2SO4 પછી જે રીતના NaCl બધા એક રીતના છે ભાઈ NaCl સાવ સરળ ઉદાહરણ NaCl Na+ અને Cl- પ્લસ સાથે શું જોડી દેવાનું OH- અને માઈનસ ની આગળ શું જોડી દેવાનું H+ તો આ બેથી શું બને NaOH અને આ બેથી HCl તો બેઝ કયો બન્યો NaOH અને એસિડ HCl બનશે પછી જે રીતના KOH અને HCl પછી છેલ્લું Na2CO3 Na+ અને OH- NaOH જો CO3 તો એવો એક એસિડ છે H2CO3 આનું નામ છે કાર્બોનિક એસિડ ચલો તો તમે બધાએ આ જોયું કે જે એસિડ અને બેઝ ભેગા મળીને ક્ષાર બનવાની ક્રિયા થાય તો તમને કોઈ પણ ક્ષાર આપેલો હોય એના આધારે તમે કયો બેઝ અને કયો એસિડ થી ક્ષાર બને છે નક્કી કરી શકીએ હવે આપણે એક વ્યાખ્યા લખી કે વ્યાખ્યામાં શું છે કે એક સમાન ધન અથવા ઋણ જો એક સમાન ધન અથવા ઋણ મૂલકો ધરાવતા ક્ષારના સભ્યને એક જ પરિવારના ક્ષાર સભ્યો કહે છે ચલો એક જ પરિવારના એટલે શું જો વ્યાખ્યા આપી છે એક સમાન ધન એટલે પ્લસ આ K+ છે અને SO4 2- છે એક જ પરિવારના ધન અથવા ઋણ મૂલકો એટલે મૂલ્યો ધરાવતા ક્ષારના સભ્યોને એક જ પરિવારના ક્ષારના સભ્યો કહેવામાં આવે છે ચલો આ એક ક્ષાર ઉદાહરણ તરીકે લઈએ દાખલા તરીકે સૌથી પહેલા હું પોટેશિયમ સલ્ફેટ ને સોડિયમ સલ્ફેટ લો ઉદાહરણ તરીકે પહેલું ઉદાહરણ એક પોટેશિયમ સલ્ફેટ એટલે K2SO4 અને Na2SO4 આ બે ક્ષાર પરિવારના સભ્યો છે તો કે હા કઈ રીતના આ બંનેના ઋણ મૂલ્યો સમાન છે જો જોઈએ આમાં K+ અને આમાં SO4 - 2 અને આમાં Na+ અને આમાં શું થાય SO4 - 2 આ બંનેની અંદર ઋણ મૂલ્યો સમાન છે જોઈ લીધું એક સમાન ધન આમાં ધન સમાન નથી કેમ કે K+ અને Na+ જુદા જુદા જ્યારે ઋણ મૂલ્યો સમાન SO4 - 2 SO4 2 તો આ બે ક્ષારને એક જ સભ્યના ક્ષાર કહેવામાં આવે છે કે બંનેની અંદર શું સમાન છે SO4 - 2 તો આમ લખી શકીએ કે K2SO4 અને
Na2SO4 એ સલ્ફેટ એટલે SO4 -2 ઋણ क्षार परिवाરના એ સભ્યો છે લખી શકીએ ચલો બીજું ઉદાહરણ કહું આના સિવાય આપણે ઋણ મૂલ્યનું લીધું એના સિવાય હું બીજું ઉદાહરણ લઉં આમાંથી એક સોડિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડ ત્રીજું Na2SO4 અને NaCl ચલો આ બે ક્ષાર પરિવારના સભ્યો થશે તો કે હા કેમ કે બંનેની અંદર જોઈ શકો આમાં Na+ અને SO4 - 2 છૂટા પડે અને આમાં Na+ અને Cl આ બંનેમાં ઋણ મૂલ્યો સમાન નથી પણ કેવા ધન મૂલ્યો સમાન છે Na+ તો આ બે ક્ષાર છે ઈ એટલે કે Na2SO4 અને NaCl એ એક જ પરિવારના ક્ષાર છે એક જ પરિવારના કેમ કીધા કેમ કે બંનેની અંદર Na+ કેવા છે સરખા છે ધન મૂલ્યો સમાન જોવા મળે ચલો એના સિવાય ત્રીજી વાત કરીએ ત્રીજું ઉદાહરણ કહું આમાંથી તમે ગમે એ ઉદાહરણ લઈ શકો છો તેના આધારે તમે નક્કી કરી શકો હું આ બે લઉં છું એક NaCl અને KCl ચલો કયો જોઈએ આ બે ક્ષાર પરિવારના સભ્યો થશે તો કે હા કેમ કીધું કેમ કે આ બંનેમાં ઋણ મૂલ્યો સમાન છે Na+ અને આમાં Cl- અને આમાં K+ અને Cl- જો આમાં જોઈ શકો બેની અંદર ઋણ મૂલ્યો સમાન છે એટલે કે ઋણ મૂલ્યો સમાન છે જેથી બંને ક્ષાર પરિવારના કેવા છે સભ્યો છે એટલે કહી શકો વ્યાખ્યાને આધારે કે એક સમાન ધન અથવા ઋણ મૂલ્યો છે ધરાવતા ક્ષારના સભ્યોને આ બે ક્ષાર છે એને એક જ પરિવારના સભ્યો કહેવામાં આવે છે ચલો આ વાત થઈ ક્ષાર પરિવાર વિશેની વાત હવે આપણે ક્ષારની pH વિશે કે ક્ષારની pH કેટલી હોય ક્ષાર એસિડિક સ્વભાવ બેઝિક સ્વભાવ અને ક્ષાર તટસ્થ સ્વભાવ જુદા જુદા સ્વભાવ ધરાવે છે એ કઈ રીતના એના વિશે આપણે જોયું ચલો અગાઉ અત્યારે જોયું આપણે જુદા જુદા ક્ષાર કયા એસિડ અને કયા બેઝ માંથી બને છે ચલો એ ફરીથી એક વખત પાછું જોઈએ આપણે આ જુદા જુદા ક્ષારના નામ લખું છું ક્ષારના નામ ચલો સાથે સાથે એક વખત સોડિયમ સલ્ફેટ બીજું પોટેશિયમ સલ્ફેટ ત્રીજું મેગ્નેશિયમ સલ્ફેટ ચોથું કેલ્શિયમ સલ્ફેટ પાંચમું કોપર સલ્ફેટ જો ક્ષાર કેટલાય છે તમારે રીતના બનાવી શકો છો પછી સોડિયમ ક્લોરાઇડ પોટેશિયમ ક્લોરાઇડ કઈ શકીએ છે પછી Na2CO3 એટલે કે સોડિયમ કાર્બોનેટ પછી KNO3 આમ થશે પોટેશિયમ નાઇટ્રેટ અને છેલ્લું એક લખી નાખીશું CH3COONA આનું નામ થશે સોડિયમ એસિટેટ શું થાય નામ સોડિયમ એસિટેટ કહેવામાં આવે છે ચલો આપણે ક્ષારના આપણે નામ લખ્યા છે હવે એ ક્ષાર કયા એસિડ અને કયા બેઝમાંથી એ બનશે એના વિશેની માહિતી જોઈએ ચલો અગાઉ જોયું એ જ પ્રમાણે સાવ સહેલું હવે ડાયરેક્ટ કરશું ચલો એસિડ પાછળ હોય એસિડ SO4 એટલે કયો એસિડ H2SO4 અને NaOH આના ઉપરથી બધા જ એસિડ અને બેઝ રેડી પછી K2SO4 એટલે K છે તો KOH બેઝ અને SO4 એટલે H2SO4 એસિડ થશે પછી MgSO4 છે તો SO4 એટલે H2SO4 એસિડ અને Mg એટલે MgOH ટ્વાઇસ આ બેઝ થશે
પછી રીતના CaSO4 SO4 એટલે H2SO4 acid અને Ca એટલે કે CaOH ટ્વાઇસ થશે પછી રીતના CuSO4 H2SO4 acid અને CuOH ટ્વાઇસ આ શું થશે બેઝ થશે પછી NaCl Cl આવ્યો Cl એટલે આગળ H Cl HCl Na એટલે NaOH બેઝ પછી રીતના KCl K એટલે K OH KOH Cl એટલે HCl Na2CO3 Na ને OH એટલે NaOH CO3 એટલે H2CO3 કાર્બોનિક એસિડ નામ થશે પછી KNO3 જોઈજો K ને OH એટલે KOH બેઝ અને NO3 આ રીતના થાય KNO3 તો છૂટા પડી તો K અને NO3 માઈનસ મેં કીધું પ્લસ ની સાથે શું જોડી દેવાનું માઈનસ એટલે K ની સાથે OH માઈનસ અને NO3 માઈનસ ની આગળ H તો આ બે ભેગા KOH અને HNO3 થશે ચલો તો આ લખી KOH અને એસિડ કયો થયો HNO3 નામ થશે નાઇટ્રિક એસિડ પછી છેલ્લું દર્શાવું છું CH3COON જો આ રીતના છૂટા પડશે CH3COO માઈનસ અને Na માઈનસ સાથે શું જોડાયું પ્લસ તો CH3COO માઈનસ ની સાથે H જોડાશે અને Na ની સાથે શું જોડાય OH માઈનસ એટલે CH3COO H અને NaOH બનશે તો આ લખી શકીએ એસિડ કયો થયો CH3COOH નામ શું થશે એસિડિક એસિડ જે વિનેગાર માં છે પછી NaOH ચલો આ બધા જ આપણે કે જે ક્ષાર કયા એસિડ અને કયા બેઝ માંથી બને છે હવે બધાને આવડવું જોઈએ ગમે ક્ષાર આપું તો કયો એસિડ અને કયો બેઝ માંથી નિર્માણ પામે છે હવે આપણે એ ક્ષારનો સ્વભાવ શું છે એના વિશેની માહિતી જોઈશું કે ક્ષારનો એ સ્વભાવ હવે ક્ષારનો સ્વભાવ આપણે કઈ રીતના નક્કી કરી શકીએ સૌથી પહેલા તમારે ચકાસણી કરવાની આ બધા ક્ષાર છે એને એક બીકરમાં દાખલા તરીકે સોડિયમ સલ્ફેટ લીધો એની અંદર એ પાણીમાં દ્રાવ્ય છે કે નહીં ચકાસણી કરવાની બધાની પાણીમાં દ્રાવ્ય હોય તો તમે લિટમસ પેપરનો ઉપયોગ કરશો તો જુદા જુદા આની અંદર લિટમસ પેપર કરશો ને તો કેટલુંક લાલ લિટમસ પેપર ભૂરું થશે કેટલાકમાં ભૂરું લિટમસ પેપર લાલ થશે અને કેટલાકમાં લિટમસ પેપરની અસર થશે નહીં આ બધા ક્ષારના દ્રાવણમાં તમે પ્રયોગ કરશો ક્યાં તો એના આધારે તમે શું કહી શકશો કે આમાંથી કેટલાક ક્ષાર એસિડિક સ્વભાવના છે કેટલાક ક્ષાર બેઝિક સ્વભાવના છે અને કેટલાક ક્ષાર તટસ્થ સ્વભાવના તમે ભૂરું લિટમસ પેપર દોર્યું હતું તો કેવું થયું લાલ થયું તો તમે આમાં કેટલા કેવા છે એસિડિક સ્વભાવના લાલ ભૂરું થયું તો શું કહી શકો બેઝિક સ્વભાવના લિટમસ પેપર દોર્યું કાઈ અસર જ ન થઈ તો એવો ક્ષાર કયો હશે તટસ્થ સ્વભાવનો હશે તો આપણે ક્ષારનો સ્વભાવ કઈ રીતના પ્રયોગશાળામાં તો તમે લિટમસ પેપર મોડીને કરી શકો તો હવે pH ને આધારે કઈ રીતના નક્કી કરી શકીએ સાવ સિમ્પલ માં યાદ રાખવું છું આ રીતે યાદ રાખજો એસિડ બેઝ અને સ્વભાવ એટલે કે ક્ષારનો સ્વભાવ અને એની pH રેડી ચલો કઈ રીતના એસિડ બેઝ અને ક્ષારનો સ્વભાવ જ્યારે એસિડ પ્રબળ હોય યાદ છે ને અગાઉ પ્રબળ એસિડ ને નિર્બળ એસિડ બધાના નામ પ્રબળ ને નિર્બળ હું એકવાર કોષ્ટક લખી નાખું પછી નીચે એક વખત ફરીથી યાદ કરાવું છું પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ એસિડ એ પ્રબળ હોય અને બેઝ એ કેવો હોય પ્રબળ હોય તો ત્યારે ક્ષારનો સ્વભાવ તટસ્થ થશે કેવો થશે તટસ્થ થશે આપણે જાણીએ છીએ યાદ કરો pH ક્યાંથી ક્યાં સુધી 0 થી 14 સુધી તો કેટલી pH હોય તો તટસ્થ કહેવાય કેટલી 7 રેડી તો આ લખી શકીએ pH કેટલી 7
રેડી પછી જ રીતના જો એસિડ પ્રબળ હોય અને બેઝ નિર્બળ હોય તો આ બંનેમાંથી પ્રબળ કયું થયું તો એસિડ જે પ્રબળ હોય ઈ સ્વભાવ પ્રબળ એસિડ છે તો ક્ષારનો સ્વભાવ કેવો થશે એસિડિક હવે એસિડિક હોય તો pH કેટલી હોય 7 કરતા ઓછી તો એ લખું છું pH એ 7 કરતા ઓછી પછી જ રીતના નિર્બળ એસિડ હોય અને પ્રબળ બેઝ હોય તો ક્ષારનો સ્વભાવ કેવો થશે જે પ્રબળ હોય એનો સ્વભાવ બેઝિક સ્વભાવ તો એની pH કેટલી હશે 7 કરતા વધુ હશે આ ચાર્ટ અગત્યનો એક માર્કની અંદર પરીક્ષામાં પૂછાઈ શકે ખાસ ધ્યાન રાખજો રેડી ચલો હવે થોડા એસિડ અને બેઝના નામ પ્રબળના યાદ રાખો પ્રબળ એસિડ ભૂલાઈ ગયો હોય તો ફરીથી પ્રબળ એસિડમાં HCl H2SO4 HNO આ ત્રણ યાદ રાખી લો એટલે ઇનફ છે આના સિવાયના બધા શું નિર્બળ એસિડ આ ત્રણેય પ્રબળ બાકીના બધા નિર્બળ ચલો એ જ રીતના પ્રબળ નિર્બળ એસિડ ની વાત કરી દો નિર્બળ એસિડ છે તો CH3COOH આ નિર્બળ એસિડ પછી H2CO3 આ કેવો એસિડ નિર્બળ એસિડ પછી જ રીતના હું અહીંયા પ્રબળ બેઝ ની વાત કરું તો પ્રબળ બેઝ માં NaOH KOH ક્યાં પછી નિર્બળ બેઝ ની અંદર NH4OH બધાય ખાસ યાદ કરી લો અગાઉના લેક્ચર ની અંદર આ બધી વસ્તુ આપણે જોઈ છે હવે આના આધારે આપણે એ પ્રબળ અને નિર્બળ નક્કી કરવાનું થશે ચલો સૌથી પહેલા હવે તમને યાદ કરાવું છું કઈ રીતના નક્કી કરવાનું પહેલા એવો ક્ષાર Na2 એક્ઝામ્પલ ની સાથે સાથે આપણે લખાય Na2SO4 Na2SO પછી તમારે ડાયરેક્ટ જ જવાબ આપવાનો છે ચલો Na2SO4 H2SO4 અને શેમાંથી બન્યો છે NaOH માંથી બન્યો છે આ ક્ષાર શેમાંથી કયા એસિડ અને કયા બેઝમાંથી બનેલો છે ઈ જોવાનું સૌથી પહેલા પછી જોવાનું આ એસિડ H2SO4 પ્રબળ છે કે નિર્બળ તો કે પ્રબળ એસિડ છે પ્રબળ એસિડ પછી NaOH પ્રબળ કે નિર્બળ બેઝ તો કે પ્રબળ છે પ્રબળ બેઝ ચલો જવાબ આપો જોઈએ એસિડ એ પ્રબળ ને બેઝ એ પ્રબળ તો આ ક્ષારનો સ્વભાવ કેવો થશે ઉપરનું જો શું થશે એસિડ એ પ્રબળ અને બેઝ એ પ્રબળ તો આ ક્ષારનો સ્વભાવ કેવો થશે તટસ્થ સ્વભાવનો તો આ સોડિયમ સલ્ફેટ એ કેવા સ્વભાવનું છે તટસ્થ સ્વભાવનું છે તો તમને એમાંય પ્રશ્ન પૂછાય ડાયરેક્ટ કે સોડિયમ સલ્ફેટ એ ક્ષારનો સ્વભાવ કેવો છે તો કે તટસ્થ સ્વભાવ છે હવે તટસ્થ સ્વભાવ છે તો એની pH કેટલી હોય આની તો કેટલી હશે 7 pH જોવા મળશે ચલો બીજું નેક્સ્ટ ઉદાહરણ આ જ રીતના બધા જ તમારે જોઈ લેવાના છે K2SO4 H2SO4 ને KOH ચલો કેવું જોઈએ H2SO4 અને KOH H2SO4 પ્રબળ એસિડ છે અને KOH એ પ્રબળ છે તો બેય પ્રબળ તો ક્ષારનો સ્વભાવ કેવો થશે તટસ્થ સ્વભાવ થશે જો બેય પ્રબળ તો ક્ષારનો સ્વભાવ થશે તટસ્થ ચલો એ જ રીતના એના પછી MgSO4 H2SO4 અને MgOH ટ્વાઇસ ચલો આ દર્શાવું છું MgSO4 કેવું MgOH શેમાંથી MgOH ટ્વાઇસ અને H2SO4 ચલો આ બેઝ છે તો આ નિર્બળ બેઝ છે ચલો એકવાર પ્રબળ નિર્બળ બધાય નામ યાદ રાખી લેવાના પછી ડાયરેક્ટ તમે લખી શકો અને H2SO4 કેવું છે પ્રબળ એસિડ છે ચલો આ બંનેમાં જો જોઈએ તો આ ક્ષારનો સ્વભાવ કેવો થશે પ્રબળ એસિડ અને નિર્બળ બેઝ તો આ ક્ષાર કેવો થશે
કેવો સ્વભાવ? એસિડિક સ્વભાવ ધરાવશે, એસિડિક સ્વભાવનો હશે. ચલો તો અહીં લખી શકો આ ક્ષાર કેવું છે? એસિડિક. રેડી બધાને? કઈ રીતના? ચલો એમાં પ્રશ્ન પૂછે MgSO4 છે તો એની pH કેટલી હશે? તો MgSO4 એની pH એસિડિક છે તો કેટલી હશે? pH 7 કરતા કેવી ભાઈ? ઓછી pH. pH 7 કરતા ઓછી થશે. રેડી બધાને? ચલો એના પછી હવે ડાયરેક્ટ લખી છે CaSO4 H2SO4 અને CaOH ટ્વાઇસ. તો CaOH ટ્વાઇસ છે અને H2SO4 આ પ્રબળ છે, આ નિર્બળ છે. તો ક્ષારનો સ્વભાવ એસિડિક. જે પ્રબળ હોય ઈ સ્વભાવ થશે. પછી આ બેમાં જોવું જોઈએ H2SO4 અને CaOH ટ્વાઇસ આ પ્રબળ એસિડ છે, આ નિર્બળ બેઝ. તો સ્વભાવ કેવો થશે? એસિડિક સ્વભાવ. નેક્સ્ટ આ HCl અને NaOH. HCl કેવો છે? પ્રબળ એસિડ અને NaOH કેવો છે? એ પ્રબળ છે બેઝ. તો બે પ્રબળ તો ક્ષારનો સ્વભાવ કેવો થશે? તટસ્થ સ્વભાવ થશે. પછી જ રીતના HCl અને KOH. HCl પ્રબળ એસિડ છે અને આ કેવો છે? પ્રબળ બેઝ. બે પ્રબળ તો ક્ષારનો સ્વભાવ કેવો થશે? તટસ્થ સ્વભાવ. જો બે પ્રબળ તટસ્થ થશે. પછી જ રીતના H2CO3 અને NaOH. જો H2CO3 કેવો છે? નિર્બળ છે. Na2CO3 છે. આ કેમાંથી બન્યું? NaOH અને H2CO3. આ NaOH કેવો છે? પ્રબળ બેઝ છે અને જ્યારે આ H2CO3 નિર્બળ કેવો છે? એસિડ છે. ચલો કયો જોઈએ તો આ ક્ષારનો સ્વભાવ કેવો છે? જી પ્રબળ હોય સ્વભાવ હોય. કેવું પ્રબળ છે? બેઝ. આવ્યો? એસિડ નિર્બળ છે. આ Na2CO3 છે કે NaOH અને H2CO3 માંથી બન્યું. તો NaOH પ્રબળ બેઝ છે અને જ્યારે H2CO3 કેવું છે? નિર્બળ એસિડ. તો તમે આમાં જોઈ શકો કે પ્રબળ બેઝ અને નિર્બળ એસિડ. તો જે પ્રબળ હોય સ્વભાવ થશે. કેવું પ્રબળ છે ભાઈ? જોજો એમાંથી તો કે બેઝ પ્રબળ છે. જેથી આ ક્ષારનો સ્વભાવ કેવો થશે? બેઝિક સ્વભાવ થશે. જેથી આ ક્ષારની pH કેટલી થશે? 7 કરતા વધુ pH જોવા મળશે. ચલો આમાં તમે લખીશું Na2CO3 ક્ષારનો સ્વભાવ કેવો થશે? બેઝિક સ્વભાવ થશે. ચલો એના પછી KNO3 HNO3 આ પ્રબળ એસિડ છે અને KOH ઈ પણ પ્રબળ બેઝ છે. તો બે પ્રબળ, એસિડ એ પ્રબળ અને બેઝ એ પ્રબળ. તો ક્ષારનો સ્વભાવ તો કે તટસ્થ સ્વભાવ થશે. ચલો એક છેલ્લો એક જોઈ. એની અંદર જોઈ શકો આવું CH3COONA. CH3COON. એની અંદર આપણે વિભાજિત કરી તો CH3COOH એસિડ અને NaOH બેઝ. આ એસિડ છે તો કેવો એસિડ છે? તો કે નિર્બળ એસિડ થશે. અને જ્યારે આ શું છે? બેઝ. કેવો બેઝ? તો કે પ્રબળ બેઝ. એમને કહી શકો કેવો ક્ષારનો સ્વભાવ થશે? જે પ્રબળ હોય આ બેઝ પ્રબળ છે તો ક્ષારનો સ્વભાવ બેઝિક છે. એની pH 7 કરતા વધુ થશે. તો આ લખી શકો કે આ બેમાંથી આ જે ક્ષાર છે એનો સ્વભાવ થશે એ બેઝિક સ્વભાવ થશે. ચલો આ વાતની ક્ષારની pH કેટલી હોય છે? આ બધા ક્ષારની તમે pH આ રીતના 7 કરતા વધુ, 7 કરતા ઓછી કે 7 છે એ આપણે આના આધારે નક્કી કરી શકીએ છીએ. હવે તમને એક પ્રશ્ન આપું છું જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખવાનો છે. એક ક્ષારનું નામ આપું છું. આ એક ક્ષાર છે. NH4 NH4Cl. કયો ક્ષાર છે? NH4Cl. તો તમારે જવાબ આપવાનો છે આનો, એટલે કે આ ક્ષારનો સ્વભાવ કયો છે અને આ ક્ષારની pH એ કેટલી હશે?
કેટલી હશે તમારે કહેવાની 7 છે 7 કરતા વધુ કે 7 કરતા ઓછું. ફરીથી ક્ષારનું નામ એમોનિયમ ક્લોરાઇડ, જેનું સૂત્ર NH4Cl. આ ક્ષારનો સ્વભાવ કેવો એટલે કે તટસ્થ, એસિડિક કે બેઝ. આ ક્ષારની pH કેટલી હશે 7 કે 7 કરતા વધુ કે 7 કરતા ઓછી. તમારો જવાબ નીચે કમેન્ટ બોક્સની અંદર લખવાનો થશે. ધન્યવાદ.